જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે ધોરણ 10 જેના વિશે આપણે થોડીક માહિતી મેળવવાના છીએ, એટલે કે ભાઈ કેવી રીતે આપણે જે આ ધોરણ 10 છે એના 20 પાઠ છે, એ 20 પાઠને આપણે કેવી સરળ રીતથી અને સહજતાથી આપણે એને સમજી શકીએ. આજે એના વિશેની વાત કરવાની છે. એની અંદર જે પદ્ય પાઠ 1 જેમનું નામ છે સંવદધ્વમ. સમ નો અર્થ તમે જોઈ શકો છો, સાથે મળીને. વદધ્વમ એટલે બોલો. પહેલું જે પદ્ય પાઠ છે એનું ગુજરાતીમાં અર્થ એવો થાય સાથે મળીને બોલો. તો સાથે મળીને બોલો અહીંથી શરૂઆત થાય છે. મિત્રો આ જે ચેપ્ટર છે એ ચેપ્ટરને આપણે મંગલાચરણ પણ કહી શકીએ, કારણ કે મંગલાચરણ કોઈ પણ સારું કામ કરવાનું હોય, બરાબર, ત્યારે મંગલાચરણથી શુભ શરૂઆત આપણે બધા કરતા હોઈએ. એવી જ રીતે મિત્રો આની અંદર વેદના મંત્રો દ્વારા શરૂઆત કરવામાં આવેલી છે. એમાંથી મુખ્ય 3 વેદ છે, ઋગ, યજુ અને અથર્વ, એની આમાં વાત કરેલી છે. એટલે કે પહેલામાં 3 વેદમાંથી એક મંત્ર લેવામાં આવેલો છે. મિત્રો આ જે 10મું ધોરણ છે એ આપણને બોર્ડની પરીક્ષા માટે તો જરૂરી છે, પણ એના કરતા પણ આ જે સંસ્કૃત વિષય છે એ આપણા જીવનની અંદર પણ જરૂરી છે. આની અંદર જે સુભાષિતના શ્લોકો હોય કે આવા બધા મંત્રો હોય, એ આપણને જીવન કેવી રીતે જીવવું ને એ શીખવાડે છે. તો મિત્રો આજે આપણે શરૂઆત કરીએ. મંત્ર નંબર 1. સૌ પ્રથમ પહેલા આપણે મંત્ર ગાન કરીશું. આ જે મંત્ર છે એ ઋગ્વેદમાંથી લેવામાં આવેલો છે. ઋગ્વેદની અંદર મિત્રો ટોટલ 10 મંડળો છે. એ 10 મંડળમાંથી આ એક મંત્ર છે એ લેવામાં આવેલો છે. તો મિત્રો એની અંદર સૌ પ્રથમ આપણે પેલા મંત્ર ગાન કરીએ. સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. આ હતો મિત્રો મંત્ર. આ જે મંત્ર છે એની અંદર આપણને એક થઈને, એક જૂથ થઈને રહેવાની વાત કરે છે. કે જેટલા પણ વ્યક્તિઓ આપણે જોઈએ છીએ બધાએ પરિવાર સમાન આપણે રહેવું જોઈએ. એની ચર્ચા છે આની અંદર આપણને કરવામાં આવેલી છે. મિત્રો આમાં જે બીજી લાઈન છે, મુખ્ય ત્યાંથી અર્થની શરૂઆત થાય છે. બીજી લાઈન એટલે કે દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. અહીંથી અર્થની શરૂઆત થાય છે. એમાં જે શબ્દ વાપરવામાં આવેલો છે યથા પૂર્વે, એટલે કે પૂર્વ એટલે કે પહેલા, યથા એટલે કે જેમ. જેમ પહેલા દેવા ભાગમ, દેવતાઓ યજ્ઞમાંથી મળેલો ભાગ. યજ્ઞમાંથી મળેલો ભાગ એટલે શું મિત્રો? તો કે છે કે પહેલાના સમયની અંદર યજ્ઞ યાગાદી કર્મ છે એ ખૂબ થતા. યજ્ઞ આપણે એવું સાંભળ્યું હશે કે ભાઈ પુત્ર કામેષ્ઠી યજ્ઞ પણ થાય એમ. એટલે એનો મતલબ શું કે ભાઈ એક યજ્ઞ એવું હોય કે 1 દિવસનો હોય, અડધા દિવસનો હોય, 5 દિવસનો હોય, 1 મહિનાનો હોય, 1 વર્ષનો હોય. જેવું યજ્ઞ અને એનું જેવું ફળ મળવાનું છે એવા યજ્ઞ યાગાદી કર્મો થતા, અને એ પ્રમાણેના ઋષિ કુમારો. એટલે કે મિત્રો અત્યારે પણ તમે ઘણી બધી જગ્યાએ જોઈ શકો છો કે પાઠશાળાઓ ચાલે છે. પાઠશાળા એટલે શું કે ત્યાં જેવી રીતે આપણે અત્યારે ગુજરાતી મીડિયમમાં ભણીએ છીએ, એમ મોસ્ટ ઓફલી લોકો ઇંગ્લિશ મીડિયમ તરફ વળ્યા છે. એવી જ રીતે મિત્રો આ જે પાઠશાળા છે એની અંદર સંસ્કૃત મીડિયમ ભણવામાં, એટલે કે સંસ્કૃત એટલે શું? તો કે ત્યાં થ્રુ આઉટ સંસ્કૃત બોલવામાં આવે. સવારે ઉઠે ત્યાંથી રાતના સુવે ત્યાં સુધી સંસ્કૃત ભાષામાં જ વાત કરવાની. તો એવી રીતે યજ્ઞ યાગાદી કર્મ છે એ બહુ સારી રીતે થાય. તો આની અંદર યજ્ઞની વાત કરે છે કે જેમાંથી અર્થ તરફ જઈએ, એમ કે છે દેવા ભાગમ, દેવતાઓએ યજ્ઞમાંથી મળેલો ભાગ. સમજાનાના ઉપાસતે, જેમ પ્રેમથી સ્વીકાર્યો હતો. ક્યારે? તો કે છે પૂર્વે. તો આખી બીજી લાઈનનો અર્થ તમે જોવા જાવ તો એવો થાય કે પૂર્વે જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલો પોતપોતાનો ભાગ પ્રેમથી સ્વીકાર્યો હતો. આ થઈ આપણી જે બીજી લાઈન છે. એ બીજી લાઈનનો અર્થ છે એ આપણે શરૂઆતમાં આવે છે. હવે મૂળ વાત
જે આપણને શીખવે છે, આપણે જે સમજવાની છે એ વાત હવે આમાં કહે છે. પહેલો જ આપણને એમાં શબ્દ વાપરે છે સમગચ્છધ્વમ. સમ, મિત્રો આ સમ છે એ ઉપસર્ગ છે એટલે થાય સાથે મળીને. ગચ્છધ્વમ એટલે કે ચાલો, સાથે ચાલો. એટલે શું? તો કે છે બધાય સમાનુમતિ વાળા થાવ, બધાની બુદ્ધિ છે એ એક સરખી થાય, એવું આપણને શીખવે છે. બીજો જ શબ્દ વાપરે છે સંવદધ્વમ, સાથે મળીને બોલો. આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ બધા હળી મળીને કરીએ, એમ એક થઈને કાર્ય કરીએ. એના પછી સંવો મનાંસી જાનતામ, તમારા બધાના મન એક સરખા બની રહો. જેટલા પણ લોકો છે બધાના મન છે એ એક થઈને રહે. આની અંદર આપણને વિચાર છે એ પ્રગટ કરવામાં આવેલો છે. તો મિત્રો એમાં આપણે જોઈએ કેવી રીતે, તો આની અંદર આપણે યજ્ઞ યાગાદિની વાત કરીએ. હું જેમ કે ભાઈ મંત્ર બોલું છું, હરિ ઓમ ઇદમ વિષ્ણુર્વિચક્રમે ત્રેધાનિ દધે પદમ સમૂઢમસ્ય પાગુસુરે સ્વાહા. જ્યારે સ્વાહા કીધું ત્યારે આહુતિ યજ્ઞમાં ગઈ. હવે હું આ મંત્ર બોલ્યો, હવે આપણને આના વિશે કઈ માહિતગાર નથી. મંત્ર હતો વિષ્ણુ ભગવાનનો, તો મેં જ્યારે સ્વાહા કીધું તો એ આહુતિ વિષ્ણુ ભગવાનની યજ્ઞકુંડમાં ગઈ. ફરીથી ઉદાહરણ લઈએ, હરિ ઓમ નમસ્તે રુદ્રમન્યવ ઉતોત ઇખવે નમઃ બાહુભ્યામ ઉતતે નમઃ સ્વાહા. જ્યારે હું સ્વાહા બોલ્યો ત્યારે આહુતિ છે યજ્ઞકુંડમાં આપણે પધરાવી. આ યજ્ઞ કુંડની અંદર જે આહુતિમાં આ મંત્ર જે હતો એના દ્વારા આહુતિ આપી, એ મંત્ર હતો શંકર ભગવાનનો. તો એ આહુતિ શંકર ભગવાનની, એટલે કે એમની યજ્ઞકુંડની અંદર આપણે એમના નામથી પધરાવી. આવી રીતે જેટલા પણ દેવો છે એ બધાયના દેવતાઓના, જેમ કે સ્વાહાની આગળ મૂળ નામ બોલાઈને જ્યારે સ્વાહાકાર થતો હોય, જેમ કે અગ્નયે સ્વાહા, ઇન્દ્રાય સ્વાહા, યમાય સ્વાહા. જ્યારે સ્વાહા કહે એ દેવતાની આહુતિ યજ્ઞકુંડની અંદર પડે. એટલે યજ્ઞકુંડમાંથી બધા લોકો જેમ ભાગ છે એ પ્રેમથી સ્વીકારતા હતા, જે લોકોની જેટલી આહુતિનો ભાગ હોય એ ગ્રહણ કરતા હતા. એવી રીતે આપણે બધાએ પણ સાથે મળીને કાર્ય કરતા રહેવું જોઈએ. એટલા માટે અહીં આ સુક્તિ પણ ચરિતાર્થ થાય છે વસુધૈવ કુટુંબકમ. એટલે કે ભાઈ આખી જે આ વસુધા, વસુધા એટલે કે જે આપણી આ પૃથ્વી છે, એ પૃથ્વીમાં જેટલા પણ લોકો વસવાટ કરી રહ્યા છે એ બધા આપણું પરિવાર છે. આવું વિચારીને આપણે કાર્ય કરતા રહેવું જોઈએ. તો મિત્ર આનો આખો અર્થ બોલું છું. આ મૂળ અર્થ છે. અત્યાર સુધી આપણે એને શબ્દ ઉપરથી મૂળ આપણે તાત્પર્ય તરફ ગયા, પણ હવે એનો અર્થ છે એ આપણે સમજીએ. એટલે કે હું ફરીથી એકવાર બોલી જાઉં છું. પૂર્વે જેમ સારી રીતે જાણતા દેવોએ યજ્ઞમાંથી મળેલો પોતપોતાનો ભાગ પ્રેમથી સ્વીકાર્યો હતો, તેમ તમે બધાય સાથે ચાલો, સાથે બોલો, તમારા બધાના મન એક સરખા બની રહો. થેન્ક યુ.